હેલો નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મેં મારા મિત્રો જય માતાજી. અને તમે આ વિડીયો આખો ફૂલ જો. આપણે આ સોફા મેકિંગનો વિડીયો આપણે અપલોડ કરીએ છીએ અને ફર્સ્ટ વાર ને પહેલી વાર આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. અને આવી રીતે અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય, તમે નવા હોય તો તમે પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી લ્યો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. ઘંટડી દબાવશો એટલે હું પહેલાં વિડીયો અપલોડ કરું એ સૌથી પહેલાં તમારામાં નોટિફિકેશન આવે. અને આ તમે જોઈ રહ્યા છો સોફા આપણે બનાવીએ છીએ. સોફા મારા પપ્પા બનાવે છે અને મારો નાનો ભાઈ બનાવે છે. અને આ સોફા મેકિંગનો આપણે ફૂલ વિડીયો આપણે અપલોડ કર્યો છે એટલે તમને આઈડિયા આવે કે આપણે કેવી રીતે બનાવવું છે. આ એનું લેધર છે અને બહુ સોફાનું લેધર પણ આપણે હેવી જ આપણે યુઝ કર્યું છે. અને આખો વિડીયો તમે જો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો તમારા ગ્રુપમાં.